જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત કરું છું. વૈષ્ણવો, આજે સત્સંગમાં વ્રજ મેરે મન ભાઈ સત્સંગ અંતર્ગત આપણે બધા જે વ્રજની વૈષ્ણવો આપણે માનસિક પરિક્રમા કરવાના છીએ એનું આપણે માહિતમય જ્ઞાન શું છે એ જાણી રહ્યા છીએ. વ્રજ વિશે બધી જ માહિતી મેળવી રહ્યા છીએ અને ત્યાર પછી સાથે મળી અને આપણે વ્રજ પરિક્રમા 84 કોષની યાત્રા કરવાના છીએ. તો આજે સત્સંગ દરમિયાન આપણે શ્રીમદ ભાગવતની અંદર વ્રજનું શું વર્ણન કરવામાં આવ્યું છે એ જાણવાના છીએ. શ્રીમદ ભાગવતમાં વ્રજ વિશે શું કહેવામાં આવ્યું, વ્રજનું વર્ણન શું છે શ્રીમદ ભાગવતમાં, એ આજે આપણે જોઈશું. એટલે આપ સર્વ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. એટલે વૈષ્ણવો, તમારું માહિતમય જ્ઞાન વ્રજ પ્રત્યેનું છે એ વધશે. તમને ખ્યાલ આવશે કે જે વ્રજની આપણે મુલાકાતે જઈ રહ્યા છીએ, જે વ્રજ છે એને નિહાળવા આપણે જઈ રહ્યા છીએ, જે વ્રજની અંદર આપણે 84 કોષની યાત્રા કરવા જઈ રહ્યા છીએ, એ વ્રજ કેવું છે. તો આજે વૈષ્ણવો શરૂઆત કરીએ છીએ મહારાણી માના જય કોષથીને. તો આ દસમ સ્કંદમાં શ્રી સુખદેવજી કહે છે કે તત આરભ્ય નંદસ્ય વ્રજ સર્વ સમૃદ્ધિવાન. ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થયા ને ત્યારથી શ્રી નંદરાયજીનું વ્રજ સર્વ પ્રકારે સમૃદ્ધ થયું. પછી તરત જ બીજા શ્લોકમાં એવું કહ્યું કે ગોપાલ ગોકુલ રક્ષયામ નિરૂપ્ય મથુરામ ગતઃ. ગોપોને ગોકુળની રક્ષા સોંપીને શ્રી નંદરાયજી છે એ મથુરા ગયા. બંને શ્લોકને સાથે રાખીને આપણે વિચાર કરીએ ને તો શ્રી નંદરાયજીનું વ્રજ અને ગોકુળ એ એક જ છે, મથુરા તેથી અલગ છે. તો દસમ સ્કંદમાં અનેક સ્થાનોને ગોકુળ, વ્રજ, ગોષ્ઠ એવા શબ્દો એક જ અર્થમાં અહીંયા વપરાયા છે. તો આ વ્રજ અષ્ટસિદ્ધિ અને નવનિધિ એનાથી ને ભરપૂર ઐશ્વર્ય વાળું છે. અષ્ટનિધિ નવનિધિથી, અષ્ટસિદ્ધિ નવનિધિથી ભરપૂર એવું શ્રી વ્રજ છે, એવા ઐશ્વર્ય વાળું છે. એમ શ્રી નંદરાયજીએ નંદ મહોત્સવ પ્રસંગે આપેલા અઢળક દાનથી ને વૈષ્ણવો આપણને સમજાઈ જાય કે કેટલું દાન નંદરાયજીએ છે વૈષ્ણવો કર્યું પ્રભુના જન્મોત્સવે. તો શ્રી સુરદાસજીએ વ્રજ ભયો મહર કે પુત એ પદમાં કેટલું સરસ વૈષ્ણવો વર્ણન કર્યું હે. શું કે છે કે વ્રજ ભયો મહર કે પુત પદમાં વ્રજની સુખ સમૃદ્ધિ વર્ણવી દીધી. વ્રજમાં અઢળક સંપત્તિ હતી તો સુંદરતાની સમૃદ્ધિ પણ અઢળક હતી. બહુ જ રમણીય અને મનોરમ એવું વ્રજ. તો શ્રીમદ ભાગવતમાં વ્રજના બે મુખ્ય વનનો સ્પષ્ટ ઉલ્લેખ છે એ કરવામાં આવ્યો કે બૃહદ વન અથવા તો મહાવન અને બીજું છે એ વૃંદાવન. તો બૃહદ વન અથવા તો મહાવનની સીમા છે એ વૃંદાવનથી ને ગોકુળ સુધીની છે, વૃંદાવનથી ને ગોકુળ સુધીની, અને મધુવનથી નંદઘાટ સુધી વૃંદાવનની સીમા છે. આજનું મહાવન તો નાનકડું ગામ છે. સારસ્વત કલ્પમાં મહાવનમાં અડધા વ્રજનો સમાવેશ થતો હતો અને ગોકુળ મહાવનનું જ એક સ્થળ. તો ભગવાન શ્રી બાલકૃષ્ણ લાલની બધી જ બાલ લીલાઓ આ મહાવનમાં થયેલી. કંસના મોકલેલા અસુરોનો ઉપદ્રવ મહાવનમાં વધતા શ્રી નંદરાયજીના ભાઈ શ્રી ઉપનંદજીએ એવું સૂચન કરેલું. એટલે શ્રી નંદરાયજી મહાવન છોડી અને ગોકુળવાસીઓને સાથે લઈ અને વૃંદાવનમાં સ્થાયી થવા માટે ગયા હતા. અને ત્યાં છે એમણે નંદગામ છે એ ન્યા એમાં વસ્યા. તો શ્રી નંદરાયજીના મિત્ર શ્રી વૃષભાનજી એ મહાવનમાં ગોકુળ પાસે રાવલ ગામમાં રહેતા હતા અને તેઓ પણ વૃંદાવનમાં બરસાના સ્થાપીને ત્યાં રહ્યા છે. તો વ્રજમાં વૃંદાવન એક નથી, 4 છે. આદિ વૃંદાવન એ રાધાકુંડથી લઈ અને ચંદ્ર સરોવર સુધીનો 5 કોષનો વિસ્તાર.
પછી મધ્ય વૃંદાવન, એમાં નંદગામ બરસાના સુધીનો 5 કોસનો વિસ્તાર. પછી બાગ વૃંદાવન, એ કામવનનો 5 કોસનો વિસ્તાર. અને વસંત વૃંદાવન એ હાલનું વૃંદાવન, એને વસંત વૃંદાવન કહેવાય. તો વ્રજમાં સારસ્વત કલ્પમાં શ્રી યમુનાજી છે એમની 2 ધારાઓ વહેતી હતી. એક આજે વહેતી ધારા જે ચીરઘાટથી ને મથુરા થઈને આગ્રા જાય છે, અને બીજી ધારા છે ને એ નંદગામ બરસાના કામવન પુછરી અને જમનાવતામાં થઈ અને આગ્રા તરફ જતી એ ધારા છે ત્યાં મળતી હતી. તે સમયે મધુવનમાં પણ શ્રી યમુનાજી બિરાજતા હતા. તો નારદજીએ ધ્રુવજીને એવી આજ્ઞા કરી હતી કે હે પુત્ર, યમુના કિનારે પવિત્ર પુણ્યશાળી મધુવન છે, ત્યાં ભગવાન નિત્ય બિરાજે છે, તેથી તું ત્યાં જા અને તારું કલ્યાણ થશે. એટલે ચંદ્રો સરોવરને પારાશોલી એટલે કે પરમ રાસ સ્થળી કહ્યું છે. ત્યાં શ્રી યમુનાજીના કિનારે ભગવાને રાસ કર્યો. તેની નજીકમાં જમનાવતા ગામ છે. તો આજે ત્યાં નદીના ચિહ્ન રૂપી રજ છે એ જોવા મળે છે જમનાવતા ગામમાં. શ્રી યમુનાજી શ્રી ગિરિરાજજીની તળેટીમાં પૂછરીથી અન્યોર થઈ અને ચંદ્ર સરોવર તરફ વહેતા હતા. નદીની 2 ધારાઓ વચ્ચેની ભૂમિને દ્વીપ કહેવામાં આવે. ચંદ્ર સરોવર પાસે શ્રી યમુનાજીની 2 ધારાઓ વચ્ચે ભૂમિ હશે તે દ્વીપમાં પરાશર મુનિએ શ્રી યમુનાજીના કિનારે તપ કર્યાનું કહેવાય છે. એટલે જ આપણે આવે છે ધ્રુવ પરાશરા પિષ્ટદે વિશુદ્ધ મથુરા અટટે કહીએ છીએ ને. તો તે દ્વીપમાં પરાશર મુનિએ શ્રી યમુનાજીના કિનારે તપ કર્યાનું કહેવાય છે. અને એ દ્વીપમાં જ પરાશર મુનિએ ત્યાં વેદવ્યાસજીનો જન્મ થયો એમને ત્યાં. અને દ્વીપમાં જન્મ્યા તેથી તેઓ દૈપાયમાન કહેવાયા, દૈપાયન. તો પરાશર મુનિના નામ પરથી પણ આ સ્થાન પરાશોલી તરીકે પ્રસિદ્ધ થયાનું કેટલાક વિદ્વાનો માને છે. અને ત્યાં તેમનું મંદિર પણ હતું એમ પણ બધા કહે છે. તો વ્યાસ પૂર્ણિમા અષાઢ સુદ પૂનમે ત્યાં આજે પણ મોટો વૈષ્ણવ વ્રજમાં મેળો ભરાય છે. તો મત્સ્ય પુરાણમાં બતાવ્યા પ્રમાણે શેષનાગની 1000 ફણાઓ, એના મધ્યમાં કુમુદ નામની ફળા છે, અને તેના ઉપર સર્વ સ્થાનોમાં શિરોમણી મહાફળરૂપ વ્રજધામ છે ને બિરાજે છે. કૃષ્ણ વિહાર માટે તે 84 કોસનું છે. તેથી પ્રદક્ષિણા પરિક્રમા કરનારને ધન, ધાન્ય, સુખ મળે છે. ત્યાં દાન, પૂજન, વાસ કરવાથી વિષ્ણુ લોક મળે છે. ત્યાં વસવાટ કરતા મૃત્યુ થાય ને તો પુનર્જન્મ, બીજો જન્મ લેવો પડતો નથી. અને ત્યાં કરેલું પુણ્ય છે 1,00,000 ગણું થાય છે. એટલે શ્રી કૃષ્ણે ત્યાં 2500 તીર્થો નિર્માણ કર્યા છે. વ્રજ યાત્રા કરવાથી ને 2500 તીર્થોની યાત્રા છે એ સંપન્ન થાય છે. આવી યાત્રા વૈષ્ણવ આપણે કરવાની છે. તો અવશ્ય બધા પુષ્ટિ સત્સંગ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો વૈષ્ણવ, જેથી તમને અવિરતપણે પુષ્ટિ માર્ગીય સત્સંગો રોજે રોજ પ્રાપ્ત થતા રહેશે. સાથે સાથે રોજ રાત્રે 9:30 વાગે વૈષ્ણવ આપણે લાઈવ થઈએ છીએ અને લાઈવ ભગવત વાર્તા કરીએ છીએ, એનો પણ આપને આનંદ મળશે. સાથે સાથે બપોરે 2 વાગ્યે પણ લાઈવ થઈએ, એમાં પણ વૈષ્ણવો છે તમે લાઈવ થઈ અને સત્સંગનો આનંદ માણી શકશો. એટલે અવશ્ય પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને વૈષ્ણવો આજે તમને આ સત્સંગમાં આનંદ આવ્યો હોય, કોઈ સારી સચોટ માહિતી પ્રાપ્ત થઈ હોય તો અવશ્ય વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક વૈષ્ણવોને સત્સંગ છે પ્રાપ્ત થઈ શકે. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.